દોસ્તો, હું છું જીગર, આપનો દોસ્ત, આપનો હમ સફર. તો ચાલો દોસ્તો, આપણે ગુજરાતી પાઠ્યપુસ્તકના ધોરણ 8ના નવા એકમ દુહા મુક્તક અને હાઈકુની વિસ્તારથી સમજ મેળવીએ. અને જો તમે હજુ પણ મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો જ્યાં વિડીયોની નીચે લાલ અક્ષરે સબસ્ક્રાઇબ લખ્યું છે ત્યાં સબસ્ક્રાઇબ કરો અને આવનારી બેલ આઇકોનને પણ ટચ કરી દો, જેથી આપણા અભ્યાસક્રમના તમામ વિડીયો તમને નિયમિત મળતા રહે. તો ચાલો દોસ્તો, ચાલુ કરીએ દુહા મુક્તક હાઈકુ. કાવ્ય 18, દુહા મુક્તક હાઈકુ. બાળ દોસ્તો, હવે આપણે દુહાની રચના કરનાર કવિ વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, આપણે લોક સાહિત્યથી તો પરિચિત છીએ. આ કાવ્યમાં લોક સાહિત્યની પરંપરામાં પ્રચલિત એવા બે દુહા આપવામાં આવેલા છે, જેના રચયિતા કોણ હશે તે નક્કી થઈ શક્યું નથી. તેથી આ બે દુહાઓને કોઈ અજ્ઞાત લોકકવિની રચના ગણવામાં આવે છે, જેમાંથી આપણને મહેનત અને ઉપકાર કરવાનો નીતિ બોધ મળે છે. બાળ દોસ્તો, હવે આપણે મુક્તકની રચના કરનાર કવિ વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, આ કાવ્યમાં આપેલા મુક્તકની કવિયત્રી છે શ્રીમતી ગીતાબહેન સૂર્યકાંત પરેખ. તેમનો જન્મ ઈસવીસન 1929માં થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 2012માં થયું હતું. પૂર્વી અને ભીનાશ એ એમની મુખ્ય રચનાઓ છે. એમના મુક્તકોમાં ચોટ અને ચમકૃતિ જોવા મળે છે. આ કાવ્યમાં આપેલું મુક્તક એમના પૂર્વી નામના કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે, જેમાં એમણે દ્રષ્ટાંત દ્વારા રસ સભરતા અને શુષ્કતા વચ્ચેનો ભેદ સ્પષ્ટ કર્યો છે. બાળ દોસ્તો, હવે આપણે હાઈકુની રચના કરનાર કવિ વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, હાઈકુ પ્રકારના સાવ ટૂંકા કાવ્યના કવિ છે શ્રી સ્નેહ રશ્મિ. તેઓનું મૂળ નામ છે શ્રી ઝીણાભાઈ રતનજી દેસાઈ. તેમનો જન્મ ઈસવીસન 1903માં વલસાડ જિલ્લાના ચીખલી ગામમાં થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 1993માં થયું હતું. તેઓએ અર્ધ અને પનઘટ નામે કાવ્ય સંગ્રહો આપ્યા છે. આ ઉપરાંત એમણે જાપાની કાવ્ય પ્રકારનો હાઈકુ સંગ્રહ સોનેરી ચાંદ રૂપેરી સૂરજ પણ આપેલ છે, જેમાંથી રમ્ય કલ્પન ભાવ બતાવતી બે હાઈકુ રચના આ કાવ્યમાં મૂકવામાં આવી છે. બાળ દોસ્તો, હવે આપણે દુહાનું શ્રવણ કરીએ. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપત ને ખાય. ગુણની ઉપર ગુણ કરે એ તો વેવાર વાટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વાટ, ખરી ખત્રિયા વાટ. બાળ દોસ્તો, હવે આપણે મુક્તકનું શ્રવણ કરીએ. સૂકા પરણો વન ગજવતા, શાંત લીલા સદાય, શાંત લીલા સદાય. બાળ દોસ્તો, હવે આપણે હાઈકુનું શ્રવણ કરીએ. સુકેલી ડાળે પોપટ બેઠો,
પાન ચોગમ લીલા ફરતી પીછી અંધકારની દીપ નહીં રંગાય દીપ નહીં રંગાય બાળ દોસ્તો હવે આપણે દુહાના ગાન સાથે સમૂહ ગાન કરીએ વિપત પડે ના વલખીએ વલખે વિપત ન જાય વિપતે ઉધ્યમ કીજીએ ઉધ્યમ વિપત ને ખાય ગુણની ઉપર ગુણ કરે એ તો વેવાર ખત્રિયાવટ ખરી ખત્રિયાવટ બાળ દોસ્તો હવે આપણે મુક્તકના ગાન સાથે સમૂહ ગાન કરીએ સૂકા પરણો વન ગજવતા શાંત લીલા સદાય શાંત લીલા સદાય બાળ દોસ્તો હવે આપણે હાઈકુના ગાન સાથે સમૂહ ગાન કરીએ સુકેલી ડાળે પોપટ બેઠો પાન યોગમ લીલા પીછી અંધકારની દીપ નહીં રંગાય દીપ નહીં રંગાય બાળ દોસ્તો હવે આપણે એક દુહાવ જોઈને સમૂહ ગાન કરીએ તો બાળ દોસ્તો આપને આ વિડીયો કેવો લાગ્યો જો તમને આ ચેનલ ગમતી હોય અને તમને આ વિડીયો છે મદદરૂપ થતા હોય તો મહેરબાની કરીને આ વિડીયો બીજાને પણ મોકલો તમારા વોટ્સઅપ ગ્રુપમાં આને શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો શેર કરો ધન્યવાદ આવજો